એન્ડ એ જ્યારે પતી ગઈ કોન્ફરન્સ ત્યારે એની આપણી ગવર્મેન્ટમાં એટલી બધી ચર્ચા હતી કે દેન હિઝ એક્સેલન્સી ધ ઇન્ડિયન એમ્બેસેડર ટુ યુનાઇટેડ નેશન્સ મિસ્ટર સૈયદ અકબરુદ્દીન હી ઇન્વાઇટેડ અસ ફોર ટી કે તમે આવો. અને અગેન ટુ બી ઇન્વાઇટેડ ઇન ધ ઇન્ડિયન એમ્બેસી રાઇટ ઓપોઝિટ યુનાઇટેડ નેશન્સ, ફરીથી ઇન્ડિયન ફ્લેગ જોવો, એની સાથે ફોટો પડાવો, વોઝ અ બિગ મોમેન્ટ. Just can picturize I can still sleep. I have every frame. એક frame મારા મગજમાં છે. એટલે it is an unbeatable experience. હાય. સો આજે એક એવા માણસને મળ્યો છું હું કે જેનો એક્સપિરિયન્સ મારા કરતાં એટલો વધારે છે દેટ આઈ ફીલ લાઈક આજે વાતો કરવા કરતાં વધારે મારે ખાલી શીખવાનું છે. એક એવા ઓન્ટરપ્રેન્યોરને કે જેને એક નહીં ઘણા બધા બિઝનેસોને આગળ લેવામાં એમનો બહુ મોટો હાથ છે. સમવન who thinks that it is not just about earning, but it is equally important about giving back to the society. So much so that he runs something called as 1 rupee mentorship for startups. And એ વિચાર જ મને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગે છે. And someone who has been the first Gujarati to represent at UN. It is really an honor to be sitting here, to be having you at our podcast a night before Gujarat's most loud podcast and one of India's top 3 regional language podcasts. Welcome to the show, Chiranjiv, sir. Thank you so much. Thank you so much, Shrungar, and your entire team for having me here. It's a pleasure. It's a pleasure. So, first thing first, 2000 થી તમે entrepreneurial journey start કરી છે. So, can you give us a quick intro about, how has been your entrepreneurial journey અને કયા business start કર્યું and what are the things that you're doing right now? So, doing this quickly is not possible because it is Take your own sweet time. 22 years of the entire journey that is started. અને ગુજરાતી અને ઓન્ટરપ્રેન્યોરશિપ તો સાથે જ જાય છે, એટલે એમાં તો કોઈ ડિફરન્સિએશન છે જ નહીં. માણસ કંઈ બી કરતો હોય, સવારથી 9 થી 6ની નોકરી બી કરતો હોય, પણ 6 થી 7 તો એ કોઈ બી ઓન્ટરપ્રેન્યોરલ કામ કરી જ કાઢશે એનું સાઈડમાં. એવો પોસિબલ જ નથી કે એવો કોઈ ગુજરાતી હોય જે ના કરતો. ઇટ રન્સ ઇન આર બ્લડ એન્ડ આઈ એમ વેરી પ્રાઉડ ટુ રિપ્રેઝેન્ટ અ કમ્યુનિટી which is the most entrepreneurial community today in the world, and also represent that community at one of the most loved podcasts, one of the most loved Gujarati podcast, which is very, very important. એટલે when I heard about it and when you told me that we are going to talk in Gujarati, I was so impressed and so proud કે આપણે ગુજરાતીમાં કન્વર્ઝેશન કરવાનું છે. કારણ કે મોસ્ટ ઓફ ધ જગ્યાએ જઈએ ત્યાં એટલે આદત એવી થઈ ગઈ છે કે બીજી બધી લેંગ્વેજીસમાં વધારે બોલીએ છીએ, પણ ગુજરાતીને પ્રમોટ કરવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણું જ્વેલ છે, આપણું ટ્રેઝર છે, આપણી ઓળખ છે, આપણી પ્રાઇડ છે, અને એને જેટલું આપણે પ્રમોટ કરી શકીએ, એના થ્રુ જેટલા એક્સપિરિયન્સ શેર કરી શકીએ, ઇટ ઇઝ વેરી, વેરી ઇમ્પોર્ટન્ટ. સો ફર્સ્ટ થિંગ ઇઝ કે થેન્ક યુ વેરી મચ ફોર હેવિંગ મી હિયર. ઇટ ઇઝ માય પ્લેઝર rather than anything else to be a part of this wonderful journey and initiative that you all have started. Second, like you said, my journey of entrepreneurship started જ્યારે હું 18 વર્ષનો હતો. 18 વર્ષ કે 19 વર્ષનો હોઈશ ત્યારે હું કમ્પ્યુટર સાયન્સ ભણતો હતો બેંગ્લોરમાં. અને બેંગ્લોરમાં ફર્સ્ટ યર હોસ્ટેલમાં કર્યું. સેકન્ડ યર અમે લોકોએ રિક્વેસ્ટ કરીને, પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરીને 6 અમારા જે ક્લાસમાં મારી બેચમાં 6 છોકરાઓ હતા જે ગુજરાતના જ હતા, એટલે ગુજરાતી છોકરાઓ અમે લોકોએ એક ઈસરો લેઆઉટમાં ઘર લીધું ત્યાં બેંગ્લોરમાં. અને જ્યારે ત્યાં રહેતા હતા ત્યારે અમારી બાજુમાં રોજ એક સાયન્ટિસ્ટ રહે, રોજ ઈસરોમાં જતા પહેલાં રોજ એમના ગરાજમાં એ રિસર્ચ કર્યા કરે, બધું કર્યા કરે. એટલે અમારે ક્રિકેટ રમતા હોઈએ, સાંજે બોલ જાય તો હાય હેલો થાય એમની સાથે. એટલામાં જ સપ્ટેમ્બરમાં 9/11નો અટેક થયો. અને ત્યારે તમને યાદ હોય તો એવું થયું કે ટીવીઝ ને ના હોય આપણી પાસે, એટલે બાજુમાં રિક્વેસ્ટ કરી કે આવું સાંભળ્યું છે અંકલ તો અમને જોવાય છે કે તો આવો કે પ્લીઝ સી ધ ન્યૂઝ. ઇટ વોઝ પીપલ વર વેરી એન્શિયસ અબાઉટ વોટ એવર ઇઝ હેપનિંગ, નથિંગ લાઇક ધીસ કુડ હેવ હેપન્ડ ઇન ધ વર્લ્ડ. અને એટલે ગયા હતા, એટલે બાજુમાં જોવા ગયા. અને બીજા બધા ફ્રેન્ડ્સ જ્યારે ટીવી જોતા ત્યારે મેં એમની સાથે કોન્વર્ઝેશન સ્ટ્રાઇક કર્યું. પહેલાં જ પૂછ્યું કે અંકલ આપ પૂરા દિન કરતે ક્યાં હોય ગેરેજ મેં જાકે? તો એમને કીધું ચલો ઇન્ટરેસ્ટ હે? તો કીધું હા એકદમ બહુ જ્યાદા ઇન્ટરેસ્ટ. તો એ લઈ ગયા અને એમની આખી રિસર્ચ લેબને બધું બતાવ્યું ગેરેજમાં એમને વોટ હી હેડ મેડ.
અને એ ટોલ્ડ મી કે આ એક એવું હર્બલ લિક્વિડ મેં ઇન્વેન્ટ કર્યું છે જેના બધા ટ્રાયલ્સ હું કરી ચૂક્યો છું, બધું જ કરી ચૂક્યો છું. હવે ખાલી એને ઇન્ડસ્ટ્રીયલ યુઝમાં આપણે આપવાનું છે. એનાથી બધા જ કેમિકલ્સ રિપ્લેસ થઈ જશે જે વોટર ટ્રીટમેન્ટ માટે યુઝ થાય છે. કીધું ઇટ સાઉન્ડ્સ વેરી ઇન્ટરેસ્ટિંગ. તો તમે કોઈ માર્કેટ કર્યું કે માર્કેટ કરના મેરા કામ નહીં, મેરા કામ કરના રિસર્ચ है. तो फिर रिसर्च तो सर ऐसे रहेगा, कोई मार्केट नहीं करेगा तो क्या होगा. तो उसके बारे में कल बात करते हैं. કાલે ગયા આપણે તો ગુજરાતી કોલેજથી આવીને પહેલાં ત્યાં ગયા. એટલે મારા મગજમાં જેટલા વિચારો હતા કોલેજના એ 6 કલાક દરમિયાન એ બધા મેં એમને કીધા, આઈડિયાઝ કીધા કે કર શકતે. એટલે સેમિસ્ટર બ્રેક જ્યારે લાસ્ટ સેમિસ્ટરનો હતો ત્યારે આવી ગયો અને એમની પાસે બધા પેપર્સ લઈ આવ્યા. એટલે ફેમિલીની કન્સ્ટ્રક્શન કંપનીના લેટર પેડ પર કેમિકલની બધી જ ડિટેલ્સ મૂકીને આ માર્કેટિંગ ચાલુ કરવાનું. અને અહીંયા વેકેશન દરમિયાન કોઈ પણ બીજી વાતો કર્યા વગર આ હું એટલે શેર કરું છું બિકોઝ અ લોટ ઓફ પીપલ હુ આર દેર હુ આર લિસનિંગ ટુ અસ કેન ઓલ્સો દિસ યુથ કેન ઓલ્સો અન્ડરસ્ટેન્ડ દેટ. બીજા બધા ભાઈબંધો જ્યારે વેકેશન ઉજવતા હતા ત્યારે મેં 9 થી 7 ઓળખાણ વગર, ઓળખાણ સાથે, ખબર હોય ના હોય એવી જગ્યાએ જઈને આનું ડિટેલ ડિસ્કશન કર્યું. જેટલું સમજો તો એટલું, ના સમજો તો દરેક મિટિંગમાં મને સમજ પડે કે કેમિકલ આ રીતે નહીં, આ રીતે એને રિપ્રેઝન્ટ થાય ઇન્ડસ્ટ્રીમાં, આની આ પ્રોબ્લેમ હોય. હવે એ મારું લિક્વિડ કરી શકે છે કે નહીં, એના પાછા ફોન કોલ્સ કરવાના, એનો પાછો ઈમેલ પર જવાબ લેવાનો. એ વખતે તો નવું ચાલુ થયું હતું. આ ઈમેલ, ફોન કોલ્સ, મોબાઈલ ફોન્સ બધું ઇન્વેન્ટ પ્રોપર એક એન્ડ યુઝર પાસે આવતું થયું હતું. અને એ કમ્યુનિકેશન ચેલેન્જીસ સાથે આ બધું કરતા હતા અને ફરતા હતા તો કશું જ ક્રેક ના થયું મારાથી. મેં એમને રિક્વેસ્ટ કરી કે તમે અહીંયા આવો. હું ઘણી વસ્તુઓનો જવાબ નથી આપ્યો. બેટર આ ટુ એન્ડ ફ્રો કરતાં લોકોને ટ્રસ્ટ નથી આવતો, તમે અહીંયા આવો. સાયન્ટિસ્ટને મેં બોલાયા, મારી સાથે રાખ્યા, 15 દિવસ અમે લોકો ફર્યા. બહુ ડિફિકલ્ટ હતું કે કોઈ એમની ચાલુ ઇન્ડસ્ટ્રીમાં અમને કરે, પણ પછી પાછા જવાનો સમય આવી ગયો હતો. અને જ્યારે અમે લોકો સાંજની ટ્રેન હતી અને 12 વાગે લંચ લેતા હતા ત્યારે જ ફોન આવ્યો એ વખતે એક અમદાવાદની નામાંકિત 5 સ્ટારમાંથી કે અમે લોકો ઇકો ફ્રેન્ડલી ને ગ્રીન તરફ જઈ રહ્યા છે. જે ગ્રીન જર્ની જે ચાલુ થઈ હતી આ ઇકો ફ્રેન્ડલી બધું કરવાનું બધું એ 2000ની સાલમાં ચાલુ થઈ હતી. અને એમનો આવ્યો કે અમને નેશનલ મેન્ડેટ છે કે અમારે બધું ઇકો ફ્રેન્ડલી કરવાનું છે, એટલે આ લિક્વિડ અમારે વાપરવું પડે એવું છે. તો અમે તમને ઓર્ડર રિલીઝ કરીએ છીએ, કાલથી અમારું પહેલું 100 કિલોઝ અમને મોકલાવો. એટલે અમે કીધું ભાઈ ટ્રેન પોસ્ટપોન કરો. હવે ત્યાંથી મંગાવ્યું, કર્યું. વી સ્ટાર્ટેડ ડુઈંગ ધ ટ્રાયલ્સ વર એક્સેલન્ટ, ઇટ વેન્ટ વેલ. અને પેલું કે સમયની બદલાયો તો અઠવાડિયા માટે કોલેજમાંથી ઈમેલ કરીને એ વખતે ટાઈમ માંગ્યો કે અમે મોડા ઇશ્યુ ફોર સમથિંગ બાના કાઢીને અને ધંધો કર્યો, એસ્ટાબ્લિશ કર્યો સરસ રીતે. અહીંયા અમારા એક ફેમિલીના જે અમારા રિલેટિવ છે એમને મૂક્યા. મેં કીધું તમે આ સંભાળો, હું ત્યાં જઉં છું, મારે ભણવું પડશે, પતાવીને આવું છું, પણ આઈ કીપ કમિંગ એઝ મચ એઝ પોસિબલ. અને એ 6 દરમિયાન લાસ્ટ સેમેસ્ટર દરમિયાન બી બહુ જ એનું એસ્ટાબ્લિશ કર્યું અને બધું જ કર્યું. પાછા આવીને નક્કી કર્યું કે માસ્ટર્સ આઈ વિલ ડૂ ઓનલાઈન અને હું કામ કરીશ ને આ બિઝનેસ એસ્ટાબ્લિશ કરીશ. બહુ જ ટોકન પૈસા ઘરેથી લીધા હતા, માત્ર 60,000 રૂપિયા, જે ચાલુ કરવા માટે, પહેલો મટીરિયલ મંગાવવા માટે. એ 6 મહિના દરમિયાન એટલા ઓર્ડર્સ હતા કે એ પૈસા બી વ્યાજ સાથે મારા પેરેન્ટ્સને પાછા આપી દીધા. લેપટોપ લીધું પહેલું, અને લેપટોપ અને મોબાઈલ ફોન ખરીદીને આખા ઇન્ડિયામાં ફરવાની જર્ની ચાલુ કરી. અને કોલ્ડ કોલિંગ અને ગમે ત્યાં ઈચ્છા થાય ત્યાં કરવાનું, ઓળખાણ કરીને કોઈકના રેફરન્સથી કશેક કરીને કરવા માંડ્યા. એક પછી એક ડિસ્ટ્રીબ્યુટર્સ મૂકતા ગયા આખા ઇન્ડિયામાં. અને 23 વર્ષની ઉંમરે પહેલી ડિસ્ટ્રીબ્યુટર્સ કોન્ફરન્સ કરી આબુમાં એ વખતે. અને જ્યારે 27 ડિસ્ટ્રીબ્યુટરો ઓલ ઓવર ઇન્ડિયાના હતા મારી સામે બેઠા હતા. દેટ ઇઝ ધ સક્સેસ સ્ટોરી. 1 ટન લિક્વિડ અમે દર મહિને કરતા હતા. પણ ઓન્ટરપ્રેન્યોરલ જે જર્ની હોય, ઓન્ટરપ્રેન્યોરલ કીડા હોય આપણી અંદર, એટલે એમ થાય કે ઓકે આ માઇલસ્ટોન અચીવ થઈ ગયો, હવે આનો ગ્રોથ એક્સ લિમિટ છે. તો જે વિઝન ચેન્જ કહીએ ને, જ્યારે પહેલો છે કમ્યુનિકેશન, કે જે કમ્યુનિકેશન શીખ્યા અમે લોકો. ધ સેકન્ડ સ્ટેપ ઇઝ વિઝન ચેન્જ, રિસ્ક લેવાનું. તો રાઇટ રિસ્ક અને રાઇટ ટર્ન જ્યારે તમને લેતા આવડે ને તમારી લાઈફમાં, એ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. દરેક વખતે ઓપોર્ચ્યુનિટી તો રોજ તમારા દરવાજા પર રોજ ખખડાવે છે અને આવે જ છે. આજે બી આવતી હોય છે 10 ઓપોર્ચ્યુનિટી, પણ કઈ ઓપોર્ચ્યુનિટી કયા ટાઈમે ગ્રેબ કરવી એ તો સાચો ઓન્ટરપ્રેન્યોર છે. અને એ જો તમને ક્રેક કરતા આવે, એનું વિઝન હોય, તમે રાઇટ ફ્યુચર ફોરકાસ્ટ કરી શકતા હો. આજે કોઈ બી એનાલિસ્ટ શું કરતા હોય છે કે ફ્યુચરનો ફોરકાસ્ટ કરીને કંપની ક્યાં જશે, ટ્રેન્ડ શું હશે માર્કેટના, એ કેપ્ચર કરીને રાઇટ ટાઈમે તમે એને હોલ્ડ કરી શકો. તો દેટ ઇઝ વોટ અ સક્સેસફુલ ઓન્ટરપ્રેન્યોર ડઝ. સો રિસ્ક રિવોર્ડ રેશિયો કરીને અને વિઝન કરીને નક્કી કર્યું કે ઇન્ડિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સ્કોપ બહુ છે. અમારું ફેમિલી એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની ચલાવતું હતું અને મારા ઓલ ક્રેડિટ ટુ માય ડેડ એન્ડ અંકલ, જે લોકોએ એ વખતે 20 વર્ષ 25 વર્ષ મહેનત કરીને બહુ જ એસ્ટાબ્લિશ કંપની અહીંયા કરેલી હતી. બટ દે ઓનલી ફોકસ્ડ ઓન સિટી વર્ક એન્ડ દે નેવર વેન્ટ આઉટ. અને એ લોકો એક લાઇનથી પર્ટિક્યુલર સ્પેશિયલાઇઝમાં જ કરતા હતા.
અને મને લાગ્યું કે આમાં જો પાવરની લાઇનમાં, વોટરની લાઇનમાં, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ, આ બધા વિઝન્સ જો લાવીએ અને કોલેબરેટિવ અપ્રોચ, કે એકલો હું પૈસા કમાઉં એવું નહીં. એટલે પહેલાં તો ગવર્મેન્ટથી નીકળીને પ્રાઇવેટમાં ગયા અને પ્રાઇવેટમાંથી જઈને ગવર્મેન્ટમાં અને પ્રાઇવેટ સેક્ટર્સમાં કોલેબરેશનમાં હું ગયો. એટલે પેલું કહે છે ને કે કમ્પીટ બટ નોટ કમ્પીટ, એટલે કોલેબરેટ બટ નોટ કમ્પીટ. That is, has become my life's one of the key success points, where I always believe in collaborating rather than competing with anyone else. એટલે જ્યારે જેટલા બી હું બિઝનેસીસ કરું છું, જેટલા બી સ્ટાર્ટઅપ્સમાં ઇન્વોલ્વ છું કે જે બી કરું છું, આઈ ઓલવેઝ બિલીવ કે જ્યારે કોલેબરેટિવ અપ્રોચ હોય છે કોઈની બી પાસે, તો તમારી એનર્જી અને તમારું મલ્ટિપ્લિકેશન ઓફ યોર્સ રીચિંગ ટુવર્ડ્સ યોર સક્સેસ ગોલ મલ્ટીપ્લાઇઝ ઇન અ વેરી ફાસ્ટર વે. કારણ કે તમારી પાસે હાથ વધી જાય છે. તમે લોકો એક વિઝન, 10 લોકો મળીને એક વિઝન જુઓ તો એ ગોલ અને એ વિઝન અચીવ કરવા માટે ઓછો ટાઈમ પીરિયડ લાગે તમને. એટલે એ જ રીતે બધી કંપનીઝને સાથે લાયા, નાના સબ કોન્ટ્રાક્ટિંગ કંપનીઝને સાથે લાયા અને વિઝન જોયું કે એક આવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીમાં થોડોક ટાઈમ આપું. આઈ બિંગ ધ ઓનલી સન, આ બિઝનેસ તો આટલો જ ગ્રો કરશે, પણ જો ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો જમાનો ઇન્ડિયામાં બહુ આવશે, તો એ વિઝન સાથે એમાં કર્યું. અને ડેડે અગેન મને એ જ રીતે કીધું કે ભાઈ તારે જે કરવું એ અલગ કરજે, મારી કંપનીને ડિસ્ટર્બ ના કરતો. એટલે એક અલગ જ ડિવિઝન બનાવીને ચાલુ કર્યું અને ઇન 3 years span the numbers were mind blowing. He grabbed the biggest orders that we could ever get into our lives, and we started doing different things. So every year became a milestone. અને જ્યારે ટેન્ડર્સ ખુલવાના હોય, જ્યારે નવા ટાઈપ્સ કરવાના હોય, એની પહેલાંની જે રાત કાઢવી કે કાલે આ સવારે સૌથી મોટું 2006માં કે 5 કે 6માં મને યાદ છે 10 કરોડનું ટેન્ડર હતું, 14 કરોડનું ટેન્ડર હતું. ઇટ વોઝ અ બિગ અમાઉન્ટ ધેટ ટાઈમ. અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મેમકોનું બનાવવાનું હતું નરોડામાં, અને વન ઓફ ઇટ્સ કાઇન્ડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ. આજની તારીખમાં ઇટ્સ લાઈક અ લેન્ડમાર્ક સ્ટ્રક્ચર. એ જ્યારે અમે ટેન્ડર મળવાનું હતું, એ પહેલાં જે બટરફ્લાઇઝ હોય કે આ સાચા પડીશું, ખોટા પડીશું, વિલ ધીસ મેક મી, બિકોઝ ઇટ વોઝ લાઈક અ મેક ઓર બ્રેક. એન્ડ ઇફ યુ કુડ હેવ ગ્રેબ્ડ ઇટ, ઇટ કુડ હેવ બીન અ complete game changer for our company to grab કે 4 કરોડ કંપની ટર્નઓવર કરતી કંપનીને 14 કરોડનો ઓર્ડર મળી જાય, તો it's a completely different thing for us. And for me also it was a establishing point in my own family, getting my trust of my parents and everyone else, seeing કે જે છોકરો 12માં ફેલ થયો હતો એ કોલેજ દરમિયાન ધંધો કરતો થઈ ગયો, અને ધંધો કરીને એક ધંધો એસ્ટાબ્લિશ કરીને સિરિયલ ઓન્ટરપ્રેન્યોરશિપ કરી રહ્યો છે બીજા બિઝનેસમાં. ત્યારે હું ખાલી માત્ર 25-26 વર્ષનો હતો. એટલે ત્યારે એ ડિસિઝન લેવું અને એમાં કરવું વોઝ અ વેરી કી થિંગ. પણ સવાર તો પડે જ છે, એવરી નાઇટ બિફોર હેઝ અ બ્યુટિફુલ મોર્નિંગ ટુ ઇટ, એન્ડ ઓલ યુ હેવ ટુ ડુ ઇઝ કીપ યોર ફેથ, કીપ યોર બિલીફ એન્ડ થિંક પોઝિટિવ. એટલે આફ્ટર ઓલ ધ હાર્ડ વર્ક દેટ યુ ડુ ઇઝ એવરીથિંગ દેટ મેટર્સ ઇઝ ફેથ, એન્ડ ધ મોર ફેથ યુ હેવ, આઈ થિંક ધ વર્લ્ડ કન્સ્પાયર્સ ટુ ગેટ ઇટ organized for you and get that success for you in a much better way. True. So after all the hard work, I just prayed the night before and couldn't sleep. If I could slept, I was wrong. So got up that day morning, waited for 12 o'clock to happen, went to the authorities, and as soon as they opened that, tenders was waiting, and we were luckily L1 in that. Nice. And that's when the game started changing, and my entry into the infrastructure business happened that time. Beautiful. So then slowly and gradually I think you started to realize when you can do it, and there are a lot many other entrepreneurs probably who has that charm, who has that passion, but somehow can't એમને કોઈ motivation or maybe the real path નથી મળતો. તો મતલબ how did this mentorship came into you? તમને એના પર પહેલાં આપણે થોડીક એક હજુ પાછું રિવિઝિટ કરીએ, બાકીનો જે અંશ રહી ગયો તો તમે વધારે કનેક્ટ કરી શકશો. તો જ્યારે એ કરતા હતા ને ત્યારે મેં કીધું એમ કે દરરોજ એક નવી ચેલેન્જ જોઈએ. એટલે આ બધા પ્રોજેક્ટ્સ જે અહીંયા લેવા માંડે, મોટા પ્રોજેક્ટ્સ એ પત્યા એટલે પછી મને 2007માં મારી પાસે વોટર ડિસ્ટ્રીબ્યુશનની ઓપોર્ચ્યુનિટી આવી. અને મેં બહુ જ સર્વે કર્યો ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ ઇન્ડિયામાં વોટર રિલેટેડ અંડર ધ then Honorable Chief Minister Shri Narendra Modi, there is a big water revolution coming in Gujarat, and he is very keen કે ગુજરાતના ગામડે પાણી તો હોવું જ જોઈએ, રોડ રસ્તામાં પાણી મારે સારા આપવા છે એમ. એન્ડ કે એમને ઇલેક્ટ્રિસિટી પાવર માટે બી એટલું બધું કર્યું, પાણી સપ્લાય માટે બી એ વખતથી એમને આખી એક ઝુંબેશ ચાલુ કરી, રોડ્સ આપણા બનાવવાના ગુજરાતમાં, એક્સપ્રેસ વે થી બધું જ એમને ઉપાડી લીધું હતું એ વખતે કરવાનું.
એટલે એ આખી જર્ની ચાલુ થતી હતી. તો મેં કીધું પાણીમાં આપણી પાસે એક સર્ટિફિકેટ છે અને જો આમાં પડી જઈએ તો આ ઓપોર્ચ્યુનિટી લેવાય. તો હું ગયો એઝ યુઝ્યુઅલ મારા ફાધર પાસે કે આ મારે કરવું છે. એ કે મેં આમાં નુકસાન કર્યું દોસ્ત, મારી પાસે ના આવતો, મને આ લાઈન સેટ નથી થતી. એટલે મને લાગે છે કે હું કંઈક કરી શકીશ. એટલે અમારા બીજા એક ટેકનિકલ ડિરેક્ટર છે, એમની સાથે મેં આખી આ જર્ની ચાલુ કરી અને વી ગ્રેબ્ડ our first water distribution project in Amreli. And after all kinds of negotiations and everything, when we finally grabbed that order, trust me, it became to one of our most profitable projects. And since then, my vision proved out to be right. By the time of 2011, we were already in every possible nagarpalikas and cities of Gujarat, doing more than 21 projects just in water distribution. ઓકે. So that proved out to be a game changer for us. અને જેટલો પ્રોગ્રેસ અમે બીજા બધા સેક્ટર્સમાં નહોતા કરતા એટલા આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કરવા માંડ્યા. 2011માં મને થયું કે હવે મારે ગુજરાતની બહાર કામ કરવું છે. ચેલેન્જીસ તો રોજ જોઈએ જ, એટલે એ કરવા માંડ્યા. બાય દેટ ટાઈમ ઇન 2009 and 10 I joined this organization called EO. અને entrepreneurs organization is the world's most powerful community of entrepreneurs today. ઓકે. And the who's and who of the country and the strongest businessmen are a part of it. So luckily એનું ગુજરાત ચેપ્ટર ચાલુ કરવું હતું and they were finding someone who could do it. And someone suggested my name and I was a member that time. એટલે મારું નેટવર્ક એ એક વર્ષમાં આખા EOની કમ્યુનિટી સાથે ખાસું થઈ ગયું હતું because I was the founder president of Entrepreneurs Organization of Gujarat chapter. And I traveled a lot. I gave a lot of time to it. કોઈ બી જગ્યાએ તમે ટાઈમ આપો તો એનું રિઝલ્ટ મળે જ. જીમની મેમ્બરશિપ લઈએ ને આપણે જઈએ નહીં તો રિઝલ્ટ ના આવે, પણ લઈને રોજ જઈએ તો જીમ આજે નહીં 6 મહિને દેખાય. તો મેં એમાં બી બહુ ટાઈમ આપ્યો, સંસ્થાના બહુ જ કામો કર્યા, આઈ ગ્રીવ અ લોટ ઓફ ધેટ. એમાં બહુ બધું શીખ્યા ઓન્ટરપ્રિન્યોરશિપ માટે અને નેટવર્ક બહુ સ્ટ્રોંગ બની ગયું. એ નેટવર્કનો સપોર્ટ લઈને મેં આ મારો બિઝનેસ આખો એસ્ટાબ્લિશ કર્યો સ્ટેટ્સ વાઇઝ. અને બાય 2012 તો વી વર ઇન MP, રાજસ્થાન. 14માં વી એન્ટર્ડ રાજસ્થાન. Again, everywhere it happened due to my own network and people and the friends who were strong businessmen, the who's and who of the country supporting me blindly to get these projects. લોકોનો સપોર્ટ બહુ જ મળતો ગયો. એક લિમિટ બાર જ્યારે 2014માં જ્યારે હું વોશિંગ્ટન DC સિલેક્ટ થયો, જે પ્રેસિડેન્શિયલ પ્રોગ્રામ હોય છે ગ્લોબલ લીડરશિપ એકેડેમીનો, એમાં આઉટ ઓફ 27 પીપલ ઓફ ધ વર્લ્ડ આઈ વોઝ વન ઓફ ધેમ ટુ બી સિલેક્ટેડ ફોર ધ 5-day પ્રોગ્રામ. એમાં વોરન રસ્ટેન્ડ, ધ chief advisor to so many presidents of US, was our trainer. And he's a towering personality. And Mr. Warren Rustandના એ પ્રોગ્રામમાં 5 દિવસ રહ્યા પછી મને એમ થયું કે those were life changing moments. અને ત્યારે મેં આ વસ્તુ અમારી લાઈફમાં શીખી કે બધું જ કરતાં આપણે રોજ બોલતું હોય ને તો ના ખબર પડે, પણ વેન યુ હિયર અધર પીપલ ટેલિંગ યુ એન્ડ જ્યારે એક્સપિરિયન્સ શેર કરતા હોય કે એમની સાથે શું થયું અને વાય ધીસ એન્ટાયર એક્સપિરિયન્સીસ હેઝ મેડ હિમ વોટ હી ઇઝ ટુડે. તો એવી ટાવરિંગ પર્સનાલિટીઝ જ્યારે કહેતી હોય તમે એક્સપિરિયન્સ કરતા હો હાઉ અધર લીડર્સ ઓફ ધ વર્લ્ડ હેવ શેપ્ડ અપ, તો એવું જ શીખ્યો હું 5 દિવસના અંતે કે મારી હેલ્થ અને મારા રૂટીન સિવાય મારી પાસે છેલ્લે કંઈ નહીં હોય, અને એ હશે તો આ બધી સક્સેસનું મહત્ત્વ હશે. સેકન્ડ ઇઝ મારું નેટવર્ક જેટલું સ્ટ્રોંગ એટલું મારું ફાઉન્ડેશન સ્ટ્રોંગ. મારી સાથે જેટલા લોકો ઊભા આ સમયે એ જ સાચા મિત્રો, અને સાચા મિત્રો જેની પાસે જેટલા વધારે એની પાસે નેટવર્ક એની એટલી વધારે. તમારી બીજી કોઈ નેટવર્કનો પ્રોબ્લેમ નથી, પણ તમારું જે નેટવર્ક છે એ તમારી નેટવર્ક છે. એટલે દેટ ઇઝ નંબર 2. અને નંબર 3 ઇઝ કોઈ પણ ઓન્ટરપ્રેન્યોરલ જર્ની જો એમાં તમે સમાજને પાછું ના આપ્યું, જે સમાજે તમને આટલું બધું આપ્યું છે એને પાછું ના આપ્યું, તો તમારી જર્નીને તમારા પૈસાનો કોઈ મહત્ત્વ નથી. અને ત્યારે જે 5 દિવસનું રહ્યો ને ત્યારે મને થયું કે મને સાલા દરેક સ્ટેપે કેમ એવું થાય છે કે હું મજા નથી આવતી, કેમ સેટિસ્ફેક્શન નથી મળતું, કેમ મને મારો વાય જે છે એ મને જોઈએ એવો નથી મળતો. અને જે વાય શોધવાની ટ્રેનિંગ જે ત્યાં લીધી ને અમે અમારી જાત સાથે મનોમંથન કર્યું ને ત્યારે ખબર પડી કે યાર આપણો વાય લાઈફમાં કંઈક બીજો છે. હું કરતો હતો એ બધી વસ્તુઓ, મારા ફ્રેન્ડ્સને મદદ કરતો હતો, કોઈ મારા ત્યાં આવે તો મદદ કરતો હતો, મારા ફેમિલીમાં કોઈને બી કોઈ બી રિલેટિવને કોઈ ઇશ્યુ હોય વેધર નોન ટુ મી અનનોન ટુ મી હું બહારથી થતું હતું એટલું કરતો હતો. પણ મને થયું આઈ હેવ ટુ પુટ ઇટ ઓલ આઉટ ઇન અ વેરી સ્ટ્રક્ચર્ડ ફોર્મેટ. અને દેટ ઇઝ વેન આઈ ડિસાઇડેડ કે એક નાનો ગોલ છે કે આપણે જ્યાં સુધી આ દુનિયામાં છે ત્યાં સુધી એટલીસ્ટ ગમે તે પ્લેટફોર્મ પર 1 મિલિયન લાઈફ્સને 10 લાખ લોકોને ઇમ્પેક્ટ કરવા છે. કોઈકના મોઢા પર ખુશી લાવ્યા, કોઈને પાણી આપી, કોઈને દવા આપી, કોઈને એડમિશન કરાયું, કોઈકને કંઈક કરાયું, કોઈકને કંઈક મદદ કરી, પણ 10 લાખ લોકોની લાઈફમાં આપણા તરફથી કોઈક સ્માઇલ આવે એવી જિંદગી જીવવી છે. એ એક મોટો ત્યાં લખી કાઢ્યો.
અને પાછા આવીને આ જર્ની ચાલુ કરી. પાછા આવીને અમારું NGO બનાવ્યું વિચ ઇઝ કર્મા ફાઉન્ડેશન, જેને 8 વર્ષ થયા આવે. પાછા આવીને જુદા જુદા પ્રોગ્રામ્સ કર્યા, બહુ બધી ટ્રેનિંગો કરી એ દરમિયાન. એટલે બને એટલા સ્ટાર્ટઅપ સાથે ટચમાં આવ્યા. મારી જે આખી ઓન્ટરપ્રેન્યોરલ ઓર્ગેનાઇઝેશનમાં EOમાં જે આખી ટ્રેનિંગ્સ થઈ, મેં જેટલા બોર્ડ્સને ટ્રેન કર્યા, હું સાઉથ એશિયાનો ચેરમેન થયો, હું ગ્લોબલ કમિટીમાં ગયો, એ જે ટ્રેનિંગ્સ થઈ અમારી, અને એ જે બધા જ એક્સપિરિયન્સીસ હતા, મારા બિઝનેસના જે એક્સપિરિયન્સીસ હતા, અને આટલા બધા જુદા જુદા ઓર્ગેનાઇઝેશનમાં, જે બધી યુનિવર્સિટીઝમાં ને બધે હું ગવર્નિંગ બોર્ડ પર છું, એ જે એક્સપિરિયન્સીસ હતા, એ બધાનો નિચોડ, મારા એક્સપિરિયન્સીસનો નિચોડ. મારી સક્સેસ ઓફ મની ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, પણ મેં જે એક્સપિરિયન્સીસ કર્યા છે, મારા જે ફેલિયર્સ થયા છે બીજા બધા બિઝનેસમાં, કારણ કે મેં 2014 to 2022માં કેટલાય બિઝનેસીસ કર્યા છે. કારણ કે ઇટ ઇઝ ક્વાઇટ ઓબ્વિયસ કે પર્સન વેન હી બીકમ સક્સેસફુલ તો જુદા જુદા ઇન્વેસ્ટમેન્ટ તો કરે જ જુદા જુદા સ્પીયર્સમાં. અને એ બધામાં ઘણા બિઝનેસીસ એવા હતા જેમાં આઈ કુડ નોટ સક્સીડ. આઈ ટ્રસ્ટેડ પીપલ, આઈ લોસ્ટ અ લોટ ઓફ મની, આઈ ડીડ નોટ ડૂ એન્ડ ડીડ નોટ ફોલો ધ રાઇટ રૂલ્સ ઓફ વોટ હેવ ટુ બી ફોલોડ એઝ એન ઓન્ટરપ્રેન્યોરલ જર્ની. એટલે જ્યારે માણસે સક્સેસ અને ફેલિયર એક સાથે કર્યું હોય ને, ત્યારે એને સામેવાળા સાથે શેર કરવા માટેના પ્રાઇઝલેસ એક્સપિરિયન્સીસ એની લાઈફમાં બની જતા હોય છે. અને ફેલિયર્સ ઘણું બધું શીખવાડી જાય. એટલે એ જે શીખવાનું હતું ને, એ મને થયું કે બીજા ફેલ ના થઈ જાય. અને ઇન્ડિયાનું આખું રિવોલ્યુશન સ્ટાર્ટઅપ્સમાં આવી રહ્યું છે અત્યારે. અને હાઈએસ્ટ આપણી જો કોઈ બી તાકાત હોય તો આપણું યુથ છે. અને આપણો યુથ અત્યારે સ્ટાર્ટઅપ અને આઈડિયા સિવાય કંઈ જ નથી વિચારતો. તો જ્યારે 2024માં our 64% population is going to be under the age of 50 years and we'll be the youngest nation in just 2 years now in the entire world. આપણે ચાઇનાને બી આગળ કરી દઈશું હવે. તો સ્ટાર્ટઅપનું સક્સેસફુલ થવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને ઓન્ટરપ્રેન્યોરલ એન્ડ સક્સેસફુલ ઓન્ટરપ્રેન્યોરશિપ ઇઝ ધ સોલ્યુશન ટુ વર્લ્ડ્સ એવરી પોસિબલ પ્રોબ્લેમ. તમે રાઇટ કમ્યુનિકેશન કરતાં શીખવાડ દો, તમારા સ્ટાર્ટઅપ્સને રાઇટ રિસ્ક લેતા શીખવાડ દો. ઓન્ટરપ્રેન્યોર્સ જેટલા ક્રિએટ થશે એટલું એમ્પ્લોયમેન્ટ ક્રિએટ થશે, જેટલા એમ્પ્લોયમેન્ટ ક્રિએટ થશે એટલા ફેમિલીઝ એના એસોસિએટેડ વધારે. એક કંપની સાથે ઇટ્સ નોટ જસ્ટ ધ એમ્પ્લોઈઝ, સો મેની એન્સેલરીઝ વિચ આર એસોસિએટેડ વિથ એવરી સિંગલ કંપની. સો એક પર્સન ઇન્ટુ 4 ઇન્ટુ ઇઝ નંબર ઓફ એમ્પ્લોઈઝ અને એટલા એન્સિલરી ડિપાર્ટમેન્ટ્સ, દેટ ઇઝ ધ નંબર ઓફ પીપલ યુ આર ઇમ્પેક્ટિંગ થ્રુ વન સક્સેસફુલ સ્ટાર્ટઅપ ઓર એન બિઝનેસ. એટલે એ મોટો સાથે આગળ વધે એટલે મેં કીધું કે આ ₹1 મેન્ટરશિપ પ્રોગ્રામ કરીએ. કોઈનું કંઈ જ નથી લેવું, દરેક સ્ટાર્ટઅપ સાથે દર મહિને એકવાર મળવાનું, 9 સ્ટાર્ટઅપ લેવાના, 9 મહિના એમની સાથે કાઢવાના, અને એમની જર્નીમાં બને એટલો એક્સપિરિયન્સ શેરિંગ કરીને એ સક્સેસફુલ થાય એવો આ એક આખો 9 month પ્રોગ્રામ ડિસાઇડ કર્યો વિચ ઇઝ કોલ્ડ ₹1 મેન્ટરશિપ. એ લોકો દરેક જણ પૂછે કે સર ગિફ્ટ આપીએ એટલે કહીએ છીએ કે ₹1 ચેક આપવા. અને એ ₹1 ચેક ઇઝ મોર દેન $1 million ઓલ્સો વેન યુ ગેટ ઇટ. તો જસ્ટ અ ક્વિક ક્વેશ્ચન કે જો કોઈને અપ્લાય કરવું હોય ફોર ધ ₹1 મેન્ટરશિપ, બીકોઝ આઈ થિંક ઘણા લોકો જોતા હશે કદાચ નાઇટ બિફોર જોતા હોય ત્યારે તેઓ પણ ઓન્ટરપ્રેન્યોર હોય, તો ઇફ દે વોન્ટ ટુ અપ્લાય, હાઉ કેન દે અપ્લાય? સો એવરી સપ્ટેમ્બર, ડિપેન્ડિંગ ઇફ ધ બેચીસ આર કમ્પ્લીટ, કોઈક વાર બેચ ડિલે થઈ જતી હોય છે, તો એવરી સપ્ટેમ્બર ઓર ઓક્ટોબર વી ઓપન ધ applications. And as soon as the applications are opened, there is a huge rush on the website of chiranjivpatel.in, and people apply through Facebook, this, that. So basically they have to email from the website. Once they apply through it, there is a team of 3 layers which takes care of it. And now we have a 4 people committee which scrutinizes everything, and there's my team, then they do it. And then I personally meet all the startups and see which out of this 300, 400 is that top 9 where I can impact. કોઈ સારા ખરાબ તો હોતા જ નથી, દરેક સ્ટાર્ટઅપ તો સારું જ હોય છે, દરેક બિઝનેસમેન સારો હોય, દરેક વ્યક્તિ સારો હોય છે, પણ હું કોની લાઈફમાં કંઈક ચેન્જ લાવી શકું, અને કોણામાં એવી ઝીલ છે જે થોડુંક જલ્દીથી જેની આંગળી પકડીને વધારે જલ્દી સક્સેસ મળી શકે એમ છે, જેથી એનું ટર્ન અરાઉન્ડ થાય, એવા સ્ટાર્ટઅપ્સને સિલેક્ટ કરીએ છીએ. થોડો ડિફરન્ટ ક્વેશ્ચન, મે બી કદાચ ઘણા લોકોને ન ગમે, બટ do you think startups and startup founders are getting into a rat race? ઉતાવળ છે, એમાં ના નથી. એટલે રેટ રેસ તો કરતાં કેવું છે કે કોઈકને પ્રોફેશનલ જર્નીઝ લોકોની ઘણીવાર ઇમ્પેક્ટ થઈ જાય છે, એ સોસાયટી પ્રેશરના લીધે થાય છે. કોઈકનું સ્ટાર્ટઅપ સક્સેસફુલ થઈ જાય એટલે આપણા ઘરવાળા કહે યાર તું આ IIT કરીને બી નોકરી કરી રહ્યો છે અને બધું બરાબર છે, પણ પેલાનું સ્ટાર્ટઅપ જો, કારણ કે એનું વેલ્યુએશન આવું થઈ ગયું, એનું વેલ્યુએશન આવું થઈ ગયું. પણ એવું નથી સમજી શકતા એ રેટ રેસમાં જ્યારે આપણે હજુ બી એ દેશમાં છે જ્યાં મોર દેન 78% સ્ટાર્ટઅપ્સ ફેલ.
એક્ઝેક્ટલી. અને એ જે 22% વધ્યા કે જે 20% હશે એમાંથી બી 13% જસ્ટ મેક ઇટ ટુ અ સર્ટન લેવલ. દે હેવ નેવર ક્રોસ સિરીઝ સી. સિરીઝ એ બી તો કરે છે, સી સુધી પહોંચતા નથી. અને 2 કે 3% સ્ટાર્ટઅપ એવા છે જે એકચ્યુઅલી મેક ઇટ ધેર. એ 2-3%ને લઈને તમે તમારી લાઈફને રેટ રેસમાં ના પાડો કે ઇમ્પેક્ટ ના કરો, કે તમારી પાસે અત્યારે જે સ્ટેબલ ઓપોર્ચ્યુનિટી છે એને હલાઈ ના દો. વેન યુ આર એક્સ્ટ્રીમલી સ્ટેબલ, લાઇક આઈ સેડ, યુ કેન અફોર્ડ ટુ લૂઝ સમથિંગ, કે હું આટલું એક અમાઉન્ટ કે આટલા કલાક મારી લાઈફના લૂઝ કરીશ તો ચાલશે, પણ મને એનો એક્સપિરિયન્સ મળશે. એ જ્યારે સ્ટેજ હોય ત્યારે આ નવા આઈડિયાઝ પાછળ આટલું કરો. ફર્સ્ટ સિક્યોર એન્ડ સ્ટેબિલાઇઝ યોર ઓન લાઈફ. સો પીપલ હુ આર not understanding the value of education, who people who are not still, sometimes they leave education in midway. I meet so many youngsters who just completely, leave their journey in the midway saying કે ના મને આઈડિયા આવ્યો, મારે આમાં જ કામ કરવું છે એટલે હું કરું છું. That is something that I personally don't support. પહેલાં તમે સ્ટેબલ થઈ જાઓ, પછી come at a level where you have that affordability to spend your time, because time is the biggest asset that you have as an entrepreneur, as a professional. એટલે ટાઈમ જ્યારે તમે સ્પેન્ડ દિવસના કલાક 2 કલાક કરી શકતો અને એ તમારી પાસે લિબર્ટી હોય તો આમાં પડજો. એવા પૈસા હોય કે જેને થોડોક એક ટોકન અમાઉન્ટ તમે તમારા સેવિંગ્સમાંથી એમાંથી રિસ્ક કરી શકો, જેનાથી તમારી સ્ટેબલ લાઈફ ઇમ્પેક્ટ ના થાય, તો આમાં પડજો. બિકોઝ આઈ સી અ લોટ ઓફ ટાઈમ કે હવે છે ને થોડું એ કે ને કે બધાને કરી જ લેવું છે. cool, you need to come out of the job thing and you need to have a startup, right? બધાને startup કરી લેવું છે. If everyone does a startup, who will work? Exactly. How will you have the right professionals? No, they are way more happy, they are way more stable. Entrepreneurship is a very difficult thing to do. Any challenges બહુ બધી હોય છે. Entrepreneurship brings lot of other things also, if not done in the right way. Diabetes, cholesterol ને બધું બહુ અર્લી એજે લાવે છે, પ્રોફેશનલમાં આરામથી આવે છે. એટલે એ બધા એક્સપિરિયન્સ બી એ લોકો સાથે શેર કરવા જોઈએ કે 2014માં હું જ્યારે શીખ્યો ત્યારે એટલા બધા સ્ટ્રેસમાં હતો એટ દેટ યંગ એજ કે એ 35 વર્ષની ઉંમરે બી કોલેસ્ટ્રોલ ને બધા ડિઝીઝ હતા. ઇફ આઈ વુડ હેવ નોટ ચેન્જ માય લાઈફસ્ટાઈલ, ઇટ વુડ હેવ બીન વેરી. સો સ્ટ્રેસ લેવલ એટલું બધું હોય ને જ્યારે ઓન્ટરપ્રેન્યોરશિપમાં જઈએ. અત્યારે તો આપણે ઇન્ટરવ્યૂ કરીએ છીએ, પણ જ્યારે બહાર 45 ડિગ્રીમાં પ્રોજેક્ટની સાઇટ પર ઊભા રહીને જ્યારે કી ડિસિઝન્સ લેવાના હોય, કે કરોડ્સ ઓફ રૂપીઝના પેમેન્ટ્સ જ્યારે સ્ટક હોય, જ્યારે બેંકમાં ડેટ્સ હોય તમારી અને એને ફૂલફિલ કરવાની હોય, અને કાલે શું કરશું, ક્યાંથી પેમેન્ટ આવશે એ ખબર ના હોય, એ જ્યારે ઓન્ટરપ્રેન્યોરલ જર્નીમાં તમે જાઓ ને તો ખબર પડે કે સ્ટાર્ટઅપ કરવું જોઈએ કે પ્રોફેશનલ જર્ની કરવી જોઈએ. એટલે એ જ વસ્તુ છે કે એની પાછળ આંધળી દોટ ના મુકાય, ના કરાય, અને પહેલા એના પ્રોઝ એન્ડ કોન્સ સમજાય. બિકોઝ સી જેટલું આ આપવા સક્ષમ છે એટલું જ તમારી પાસે લેવાની એની તાકાત છે. એબ્સોલ્યુટલી રાઈટ. અને જ્યારે તમે એ વસ્તુ સમજીને પછી જ્યારે તમે પેલું કહે ને કે લીપ ઓફ ફેથ લ્યો, ટેક રિસ્ક, બટ calculated risk. Planned and very structured risk is very, very important. You can only take risk of not more than 12 to 15% of your money and time that you have to do something new that you are doing currently. Whether તમે જોબ કરો છો કે તમારો એક્ઝિસ્ટિંગ બિઝનેસ કરો છો. મેં એવા કેટલા બિઝનેસમેન બી જોયા છે, કેટલા ઓન્ટરપ્રેન્યોર્સ જોયા છે જે લોકો ચાલુ સારો એસ્ટાબ્લિશ દુકાન, બિઝનેસ, સ્ટોર છોડીને સ્ટાર્ટઅપમાં પડી જાય છે કે એક નવા આઈડિયામાં, અને ક્યાં કોઈક બહુ મોટું રિસ્ક લેવા જાય છે. એમ એક એવો બી હતો પીરિયડ જ્યારે તમને લાગે કે બધાને જમીન અને બધાને બિલ્ડર લાઇનમાં જવું છે કે રિયલ એસ્ટેટમાં કરવું છે. બટ વાય ટુડે ધીસ સક્સેસફુલ કંપનીઝ આર ડુઈંગ બિગ પ્રોજેક્ટ્સ એન્ડ ધ અધર પીપલ ઇન ધ લાસ્ટ 2 recessions wiped out because they were not prepared to do it. They did not have the plan B કે જ્યારે માર્કેટ અટકી જશે ત્યારે આપણે આને ફૂલફિલ કેવી રીતે કરીશું. સો સ્ટાર્ટઅપ્સનું બી બૂમ છે, નો ડાઉટ અબાઉટ ઇટ. વી આર પ્રોડ્યુસિંગ ગ્રેટ સ્ટાર્ટઅપ્સ, ગ્રેટ યુનિકોર્ન્સ હેવ કમ અપ ઇન ધ લાસ્ટ યર. બટ એવરી યર આપણે 25 યુનિકોર્ન એડ કરીએ છીએ. 25ના 100 થશે યુનિકોર્ન એડ. મારી તો ઈચ્છા છે 1000 થાય, પણ થશે પ્રેક્ટિકલી 100 કદાચ મેક્સિમમ થઈ શકે. પણ બાકીના બધાનું શું? આપણે 130 કરોડનો દેશ છે અને એની સામે એટલા સ્ટાર્ટઅપ્સ બંધ બી થાય છે. એ જ જોવાય ને. That's what I said. Yeah. So you have to take a very, very planned risk. So, if I have to ask, do you remember the first startup that you mentored? I absolutely remember. Can we So it was Dr. Bhargav, Okay. and he somehow contacted me through my social media and was hell-bent upon that, કે તમારી જર્ની જોઉં છું, તમારી બધી. I started giving a lot of speeches at different colleges and different programs and seminars, ને
બધું જોતા હોય એટલે હી વોઝ વેરી ઇન્સ્પાયર્ડ બાય દેટ અને હી વોઝ બિહાઇન્ડ મી. આઈ સેડ મેં એવું કંઈ કર્યું નથી ના કે મારે મળવું જ છે, મારે તમારી સાથે ખાલી 2-3 કલાક સ્પેન્ડ કરવા છે. મેં કીધું એવી રીતે 2-3 કલાક સ્પેન્ડ નહીં થાય, આપણે 1-1 કલાક 3 વાર મળીશું એમ બહુ જ એને કીધું પછી એમ. સો ઇટ વોઝ અ લોંગ સ્ટોરી. હી ફોલોડ અપ ફોર 6 months પ્લસ એન્ડ દેન ફાઇનલી ગોટ થ્રુ મી એન્ડ માય અપોઇન્ટમેન્ટ. અને વી સ્ટાર્ટેડ ડુઈંગ ધીસ. અને પહેલી વાર જ્યારે મળ્યા ત્યારે મેં એને પૂછ્યું અને મેં એને કીધું કે લે મારી પેડ એન્ડ પેન લે, મને કે તારે કેમ મળવું હતું, અને અમુક ક્વેશ્ચન આન્સર્સ આપ્યા વિચ આર અ પાર્ટ ઓફ ધ જર્ની ઓફ મેન્ટરશિપ. મેં કીધું કે કર એમ, તારે કેમ મળવું હતું. પછી એના જવાબો વાંચતો ગયો એમાં, તો આઈ સો દેટ પેશન. એટલે કે સર હવે ક્યારે મળીશું. મેં કીધું હવે આપણે નેક્સ્ટ મંથ આ થાય. કે કેમ આવી રીતે નેક્સ્ટ મંથ આ તારીખે, પછી તમે કીધું 3rd month આ તારીખે. એટલે મેં કીધું હવે તને એક પ્રોગ્રામ કરાવડાવીશ, હું એક ટ્રેનિંગ આપીશ અને એ કરીશું. સો દેર વોઝ નો પ્લાન ટુ સ્ટાર્ટ ધીસ, બટ ઇટ ઓલ સ્ટાર્ટેડ વિથ હિમ. અને that journey of 9 months completed with him. We restructured his entire business. That was there. Anand નહોતો એ. Okay. આણંદમાં એનું નવું ક્લિનિક એ લોકોને કર્યું. It was a chain of cosmetic clinics and chain of hair transplant clinics, weight loss and everything. Today we have 6 of those clinics. Oh. And I own 40% stake in that business because he was looking for investors after 2 years of being with me. And then he had a great plan. So I said, you know, I trusted him more. અને this is the advantage that you get. એટલે બધી વાર આપણે જ્યારે કહીએ છીએ કે તમે કદાચ એવું સમજો છો કે હું આપું છું થ્રુ મીડિયમ્સ ઓર આઈ એમ ગિવિંગ બેક, પણ હું હંમેશા કહું છું ગિવિંગ બેક હું નથી કરતો, હું તો લઉં જ છું. મને સમાજ અને સોસાયટી અને કુદરત આપે જ છે વધારે. કારણ કે એવું કોઈ દિવસ હોતું જ નથી કે તમે આપો ને તમને પાછું ના મળે. ધ લો ઓફ કર્મા ઇઝ સચ કે યુ ગેટ બેક ઇન મલ્ટીફોલ્ડ્સ દેન વોટ યુ ગિવ ઇન. એટલે મને મારી લાઈફમાં એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ મળી છે. So to support him, we did this, and today we are way more successful, and we have a chain of 6 clinics. Nice. And then slowly and gradually, startup mentorship, giving back, kept on happening. And then in 2019, if I'm not wrong, you went on to represent as the first Gujarati at UN. Yeah, the first non-political Gujarati. Non-political, non-religious. Gujarati. There have been so many political leaders who have gone, so many religious leaders who have gone, but just as a normal person, as an entrepreneur, to being called and be a part of that panel at United Nations was really something, and a life-changing moment. On 26 June 2019, પહેલાં તો જ્યારે તમે સામે જઈને હોટેલમાં ચેક ઇન કરો ને ત્યાંથી યુનાઇટેડ નેશન્સનું હેડક્વાર્ટર્સ દેખાય અને ઇન્ડિયાનો ફ્લેગ દેખાય ત્યાં, એ જે ફિલિંગ હોય ને, that gives you It gives me goosebumps. It is brilliant. It is something that you can't describe. And so I and my wife went there, and we couldn't believe when we heard the news, when we got the mail that you are a part of those 40 people who are going to be there, and you are going to be in the General Assembly Hall. It is just amazing. And as you enter that building and you pass the security check, then you enter the reception, then there are people to greet you because you are a part of that special community on that particular day. And then slowly the doors to the main hall open, and imagine that 400 people sitting with mics and this and setups, and every table has those machines and LED screens on that. એટલે આપણે તો પહેલાં તો નાના છોકરાને જેમ સ્ક્રીન જ મચેડતા હોઈએ કે આ છે શું એમ કે આવી ગયા. But it is great. It was brilliant. And the reason for being called at UN was not just giving back in terms of this, but also whatever work we've done through Karma Foundation, whatever entrepreneurial success has come, and what has been the motto since then. Because today we have 9 old age homes that we have working through Karma Foundation across Gujarat, and we have 3 orphanages that we support. We support children through every age in these orphanages. We have programs for them. We have teachers from different parts of the private universities coming and teaching at these orphanages and the municipal schools that we have adopted. We have 6 street schools. We have 2 places where we serve food day and night to as many people as they come. And there are days when we end up supplying 400 people food at these centers. So we are blessed whatever we could do. And the kind of work that we did in COVID also through Karma Foundation is also out there on every possible media. So એ બધાના કારણે યુનાઇટેડ નેશન્સમાં જવાનું હતું. And so what was the speech about? It was about successful entrepreneurs contributing to a better world by giving back. અને યુનાઇટેડ નેશન્સના જે સસ્ટેનેબલ ગોલ્સ છે, અને એ જે સસ્ટેનેબલ ગોલ્સ 2030માં એ 17 સસ્ટેનેબલ ગોલ્સ જેમને અચીવ કરવાના છે, ઇટ ઇઝ ઓનલી પોસિબલ જ્યારે એક સમાજનો સક્સેસફુલ વર્ગ
એક સારું સમાજ બનાવવા માટે કોન્ટ્રીબ્યુટ કરે. કારણ કે કોઈ પણ સમાજમાં શુગરભાઈ કે ગવર્મેન્ટ એકલી વિઝન આપી શકે, ગવર્મેન્ટ આઈડિયા આપી શકે, ગવર્મેન્ટ પ્લેટફોર્મ આપી શકે, એને ઇમ્પ્લિમેન્ટ કરવું હોય ને તો સમાજના શ્રેષ્ઠીઓએ જ બહાર આવવું પડે. અમદાવાદ શહેર અમદાવાદ આજે એટલે છે કે એના એ જે તે મહાજન હતા એ સમયના, એ લોકોએ આપણને આ બધી ફેસિલિટીઝ આપી, આટલી બધી યુનિવર્સિટીઝ ક્રિએટ કરી, આટલી બધી સ્કૂલો ક્રિએટ કરી આપી, આટલી બધી હોસ્પિટલ્સ આપીને ગયા છે. એ મહાજન પ્રથા કશેક લોસ થઈ ગઈ હતી. હવે લકીલી after COVID, I am seeing a lot of people being responsible, a lot of corporates being responsible, and they are all coming out with great hospitals, great institutions and stuff for giving back to the city, giving back to the state, giving back to the country. એ જે મહાજન પ્રથા જ્યારે આપણા દેશમાં ફૂલ ફ્લેજ વ્યાપી જશે ને, જે વ્યાપે છે, મને લાગે છે કે વી આર ડુઈંગ ઇટ, ઓલ ઓફ અસ આર ડુઈંગ ઇટ. આ તમારો બી આ ઇનિશિયેટિવ જે છે, તો થ્રુ ધીસ પોડકાસ્ટ ઓલ યુ આર giving back to the people is this priceless experiences which they cannot afford to normally. આજે એવું પોસિબલ નથી કે હજારો લોકો મને મળીને મારી સ્ટોરી સાંભળી શકે, બટ યુ આર ગિવિંગ ધેમ અ મીડિયમ જે આટલા બધા બીજા ક્ષેત્રના લોકો છે એને લાઈને એક મીડિયમ થ્રુ તમારા પાસે એ જર્ની સાંભળી શકે છે, જેથી એ લોકોને ઇન્સ્પિરેશન મળે છે. તો ઇન્સ્પિરેશન એન્ડ મોટિવેશનથી તો મોટી કોઈ સેવા છે જ નહીં કરવામાં. એક જણને બી આપણે ઇન્સ્પાયર કરીને કંઈક કરવા માટે કરી શકીએ, અને એમાંથી કોઈક એક સક્સેસફુલ માણસ કે સક્સેસફુલ ગિવર ટુ ધ સોસાયટી આપણે પેદા કરી શકીએ, તો એનાથી મોટું તો કંઈ છે જ નહીં. એ જ મારો ગોલ છે ને એ જ તમારો ગોલ છે. It's all but a chain reaction. At the end of the day, humans with humans inspire us, and each now humans ne inspire us. Absolutely. So it is just, it has to be contagious. It has to be contagious. So, but now tell me something. So, were you the only one from India, or maybe Gujarat? Yeah, I was the only At one. that time, At that time, I was the only one. So, now tell me a night before that. I told you the minute you checked in at the hotel and we went, I still remember it was the 27th floor of this place called Hilton. Hilton Hotel is right opposite. We are today sitting at Hilton only. And that was Hilton, New York, basically United Nations Hilton, New York. And it exactly overlooks that floor on the top, exactly overlooks United Nations. There's a brilliant view of United Nations headquarters. And when you see that, it's just mind-blowing, like I said. And the night before, I was just પહેલાં તો લેન્ડ થઈને રૂમમાં જઈને એમ થયું કે આ યુનાઇટેડ નેશન્સને જોતા જોતા ચા પીવી છે યાર. એટલે જ્યારે ગુજરાતી ચા પીવી છે, એટલે જ્યારે ચા બનાવી મારી વાઈફે અને અમે લોકો બેઠા હતા અને પીતા હતા, ત્યારે મેં એને એ જ કીધું. મેં કીધું મને નથી ખબર હું કાલે એકચ્યુઅલી શું બોલીશ ને એ લોકો શું પૂછશે ને ડિસ્કશન પેનલનું શેના પર થશે, કારણ કે બીજા બી એટલા બધા અચીવર્સ છે એ રૂમમાં. પણ હું એમાં છે ને એ કોન્ફરન્સમાં એવું હતું કે ટોપ 3 ઇનિશિયેટિવ્સ એ લોકો સિલેક્ટ કરશે અને એ સસ્ટેનેબલ ગોલ્સ પર આ બધા ઓર્ગેનાઇઝેશન્સ કમિટ કરશે કે આ વર્ષે અમે આ 3 પાછળ વધારે ફોકસ કરીશું. તો મેં કીધું યાર, જો ફૂડ અને પાણી જે આપણા 2 ગોલ્સ છે ને, જે મને ખબર છે કે હું મારો બિઝનેસ પાણી અને વોટર ડિસ્ટ્રીબ્યુશનથી ગામે ગામ સપ્લાય કરવા માટે કરી રહ્યો છું, એને એ લોકો પ્લેચ કરશે તો મને ખબર છે કે આપણા દેશમાં એની બહુ ઇમ્પેક્ટ આવશે અને ફોરેન ફંડ્સ બહુ જ આવશે. અને ફૂડ જે મને છે કે ભાઈ અમારું જે આખું જીવન સૃષ્ટિ કરીને ઇનિશિયેટિવ છે કર્મામાં, એને જેટલું વધારે સપોર્ટ મળશે એ કરશે. જો એને હું ટોપ 3માં લાવવા માટે સક્સેસફુલ થઈ જાઉં તો આઈ થિંક મારું આવવાનું વ્યર્થ એકદમ વસૂલ છે અહીંયા આવવાનું. લકીલી મેં કીધું એમ કે રાતના શું બોલીશું એના વિચાર, એના પ્લાનિંગ, ઊંઘ ના આવે, 3-4 વાર ઉઠીએ, ચાલતો તો મારા રૂમમાં, ડિસાઇડ કરતો તો 2-3 વાર પાછા મારા પોઈન્ટર્સ જોયા કે હું કંઈ રહી ના જાય, બિકોઝ યુ ગેટ દેટ 20 minute slot only next day. અને once you hit that 20 minutes, you start seeing the buzzers on your screen, you keep hearing them. એટલે you have to close whatever you to do and to convince the most powerful people in the world, 400 top people sitting in front of you in that hall, to buy out what you're trying to say and the problems that could bring a positive change in the world is not so easy. I'm not saying it's difficult, but it's not so easy. એટલે શું બોલતા હતા અને શું કરીશું એ કર્યું. બટ આઈ મેડિટેટેડ વેલ. આઈ સ્ટીલ રિમેમ્બર એટ 2 AM પછી રાતના આઈ ડીડ અ બિટ ઓફ મેડિટેશન, સ્લેપ્ટ, ગોટ અપ એટ 8 o'clock in the morning, did a nice breakfast, ચા ફરીથી પીધી અને ચા પીને we went there. અને luckily we were there. It was there as one of the top 3 goals at the conference. Okay. We were able to do that. We were able to have great collaborations and associations. Coming that today, we've also established the United Nations Gujarat chapter also. Yeah. And a lot of successful people are a part of it. A lot of activities have started been happening.
post that. So it was a big impact and a big significant change for me and very proud moment. And એ જ્યારે પતી ગઈ કોન્ફરન્સ ત્યારે એની આપણી ગવર્મેન્ટમાં એટલી બધી ચર્ચા હતી કે then His Excellency the Indian Ambassador to United Nations Mr. Syed Akbaruddin, he invited us for tea કે તમે આવો. અને again to be invited in the Indian Embassy right opposite United Nations, ફરીથી ઇન્ડિયન ફ્લેગ જોવો, એની સાથે ફોટો પડાવો, was a big moment. I just can picturize I can still sleep. I have every frame, એક frame મારા મગજમાં છે. એટલે it is an unbeatable experience. And then so, food and water got Yeah. selected as one of the top 3 thing. અને પછી કોવિડ આવ્યું અને એમાં અમે ફૂડનું કામ કર્યું, being one of the top 3. કારણ કે જ્યારે 3rd day of કોવિડ હતો ત્યારે સુમસાન હતું, કોઈ નીકળતું નહોતું, કંઈ જ નહોતું. મને થયું કે યાર જો આપણે એમને આટલો બધો ચેન્જ લાવવાની વાતો કરીએ છીએ અને આજે નીકળ્યા જ નહીં બહાર, અને સમાજમાં જ્યારે કેટલાય લોકોનું શું થશે એ સવાલ હતો. કારણ કે બધા એ વાત કરતા હતા કે જ્યારે આખું દેશ એકદમ લોકડાઉન, આખું વર્લ્ડ, દેશ નહીં, જ્યારે લોકડાઉન જ થઈ ગયું છે તો જે રોજ કમાતો હતો રોજ ખાતો એ કરશે શું? એ મને 3 દિવસ ઊંઘવા ના દીધું એને. એટલે 23 માર્ચથી લઈને 26 માર્ચ 2020 સુધી હું લિટરલી આઈ હેડ સ્લીપલેસ નાઇટ્સ. મને કોવિડનું કોઈ બોધરેશન જ નહોતું. આઈ ડીડ નોટ ફિયર કોવિડ. જે થશે એ બધાને થવાનું હતું અને કોઈ ખબર જ નથી જે રોગની એની ચર્ચા શું કરવી. અને આઈ ઓલ્સો હેડ દેટ ઇન્ટ્યુશન કે જેને એને પ્રોબ્લેમને ટ્રીટ કરવાનો છે કોવિડના, એનું કામ કરે જ છે દિવસ રાત. પણ મારે જે કરવાનું છે અને મારો જે ગોલ ઓફ લાઈફ છે હું નથી કરી શકતો. મારા 2 જે વેલ વિશર્સ, મેન્ટર્સ જે બી છે એ લોકોને મેં મળ્યો. એ લોકોને કીધું કે આપણે કંઈક કરીએ. અમે 3 જણ સ્પેશિયલ પરમિશન લઈને મળવા ગયા પોલીસ કમિશનર સાહેબને પોલીસની ઓફિસમાં. આઈડિયા ડિસ્કસ કર્યો. એમને કીધું ના, પરફેક્ટ વાત છે, આપણે કરવું જ પડે, નહીં તો વી ઓલ્સો ડોન્ટ નો હાઉ ટુ ડુ, અને સમાજ બહાર નહીં આવે તો અમે એકલા નહીં કરી શકીએ. સ્પેશિયલ પરમિશન લીધી, કલેક્ટર ઓફિસથી પરમિશન લીધી. 2 કિચન એસ્ટાબ્લિશ કર્યા અમદાવાદના એક બહુ નામાંકિત પાર્ટી પ્લોટમાં, અને જુદા જુદા કર્યા. બધા જ એ વખતે કોઈને કંઈ ખબર નથી કે આમાં શું થશે, કોઈને ખ્યાલ જ નહોતો કે આ રોગ શું છે શું નહીં. એટલે કિચન એસ્ટાબ્લિશ કર્યા. અક્ષય પાત્રામાં ગયા. અક્ષય પાત્રાની બી સ્કૂલોનું બધું જ સપ્લાય બંધ હતું. સો દે વર ઓલ્સો હેપી કે અમારી પાસે તો મશીન્સ ને બધું પડ્યું છે એટલે વી વિલ બી એબલ ટુ સપ્લાય ઇટ. આ બાજુ મેસેજીસ કર્યા, ડોનર ફ્રેન્ડ્સને બધાને ઊભા કર્યા. બધાને કીધું કે વી વિલ ઓનલી હેવ ફ્રેન્ડ્સ એન્ડ ધ ટોપ એમ્પ્લોઈઝ બી અલાઉડ ટુ બી અ પાર્ટ ઓફ ધ કેમ્પ. પીપલ વી ડોન્ટ નો કેનોટ કમ એન્ડ વોલેન્ટિયર ઇન ઇટ. વી ડિસાઇડેડ એન્ડ ગેધર્ડ અ ગ્રુપ ઓફ 60 પીપલ. 6 જણનું એક ટેબલ કરી દીધા કે ખાવાનું બની જાય સવારે 4 થી 6 અને અક્ષય પાત્રાનું ફૂડ આવી જાય પછી 6 થી 10 એને પેકિંગ કેવી રીતે કરવું. પહેલા દિવસે ગયા 4000 જ ફૂડ પેકેટ અમે પેક કરી શક્યા. પોલીસની વેન્સ આવી જે પ્રમાણે ડિસાઇડ કર્યું હતું એવી રીતે દૂર ઊભી રહે પ્લોટની બહાર. ત્યાં અમારા વોલેન્ટિયર્સ ટ્રોલીમાં લઈ જઈને ફૂડ પેકેટ્સ આપી આવે ને જતા હતા. બીજે દિવસે કીધું કે 4000 જ્યારે આપવા ગયા ત્યારે એટલા બધા લોકો આવ્યા કે આ તો રિક્વાયરમેન્ટ બહુ જ, 4000માં તો કંઈ નહીં થાય અમદાવાદ શહેરના આ બધા વિસ્તારો. બીજે દિવસે ટ્રાય કર્યો, બધું કર્યું, બીજા 8000 કર્યા. એટલે 8000 થયા પછી બી કીધું કે ના થોડું વધારે કરો. સિસ્ટમ એ રીતની આખી ફેક્ટરી જેવી સેટઅપ કરી કે આ ટેબલ પર બહાર નીકળશે થેપલા, આ ટેબલ પર પેક થશે, આ ટેબલ પર રોલ થશે, ત્યાં મગ આવશે, પેલા પર અથાણું નાખશે, પછી રેપ થશે, આ થશે, પછી બોક્સમાં જશે. લાસ્ટ 8 ટેબલ, 12 કે 8 ટેબલ એવી રીતે ગોઠવી દીધા હતા ફેક્ટરીની જેમ કે એની ડોક્યુમેન્ટરીઝ તમે વેરિયસ જે ન્યૂઝ મીડિયા CNBCના અંતે ઇન્ડિયા ટીવીને બધે જ છે જ એની. કર્મા ફાઉન્ડેશન ફૂડ કેમ્પ કરશો એટલે તમને દેખાશે. તો એકદમ સિસ્ટમેટિક. પછી તો 5 દિવસ થયા એટલે સેનિટાઈઝર ટનલ્સ લઈ આવ્યા હતા. બધા એસ્ટ્રોનટની જેમ તૈયાર થઈને અમે લોકો જતા હતા કે શું થઈ જશે બહાર જઈશું તો બી જતા હતા. ગ્લવ્સ, 2 માસ્ક, આખા શીલ્ડ્સ ને બધું પહેરીને, અને 6 કલાક ઊભા રહીને સવારે 6 થી 12 વાગ્યા સુધી આ બધું કરતા હતા. 12 વાગ્યા સુધી બધી જ 14,000 ફૂડ પેકેટ્સ દિવસના બધી જુદી જુદી વેન્સ આવે જુદા વિસ્તારની એમને આપી દેતા હતા. અને દિવસના 14,000, 15,000 ફૂડ પેકેટ 54 દિવસ સુધી અમે લોકોએ આપ્યા. પછી જ્યારે આખું શહેર 54માં દિવસે નોર્મલ લાઈફસ્ટાઈલે આવી ગયું હતું પછી અમે કીધું ઓકે હવે જરૂર નથી. બધાની લાઈફસ્ટાઈલ ધીરે ધીરે ચાલુ થઈ છે અને અમે એ બંધ કર્યો. તો ટોટલ વી ક્રોસ્ડ અરાઉન્ડ 9,68,000 or 9,69,000 ફૂડ પેકેટ્સ ઇન 54 days. So that is what we contribute. એટલે આ કરવામાં અમારો ભાઈ છે, આ કરવામાં અમારી ખુશી છે, અને ધીસ ઇઝ ધ વે
વી ગિવ બેક, ધીસ ઇઝ ધ વે વી ઇન્સ્પાયર. આ લાઈફનો મોટો છે, એમાં કંઈ કરવાનું નથી. અને આમાં આ શેર કરવાનો, લેટ મી ટેલ યુ કે આ એક્સપિરિયન્સીસ શેર કરવા, તમે તો લોકોને ઇન્સ્પાયર કરવા કે એ કરવા કરો છો, અમે આ એક્સપિરિયન્સીસ એટલે લઈએ છીએ કે હું પર્સનલ લેવલ પર, કારણ કે મને એની ખુશી મળે છે. એટલે આ એકદમ સેલ્ફિશ ઇન્ટરેસ્ટ માટે કરેલું કામ છે. કોઈની સેવા કરવા કે કોઈને ખુશ કરવા હું આ કામ નથી કરતો. મને આ કરવાથી ખુશી મળે છે, મને આ કરવું બહુ જ ગમે છે, એટલે હું કરું છું. અને આનાથી મને જે ખુશી અને જે આનંદ, મને પીસ મળે છે એ પ્રાઇઝલેસ છે. એટલે હું કોઈની સેવા નથી કરતો, હું મારી જાત માટે કરું છું. અને એ ફર્મ બિલીફ સાથે હું જિંદગી જીવું છું. પણ દેટ ઇઝ ધ થિંગ ને, કે આ બધું કર્યા પછી પણ જો પોતાને આનંદ ન મળતો હોય, પોતાને જો ખુશી ન મળતી હોય, તો પછી આ કરવાનો ફાયદો શું? એટલે હું મારા માટે કરું છું, કોઈના માટે કરતો જ નથી. એવું કોઈ દેર ઇઝ ઝીરો થોટ ઇન માય માઇન્ડ કે મેં આટલા લોકોની મદદ કરી, કે આ કર્યું, કે ભગવાને મને આટલો બધો બ્લેસિંગ્સ આપ્યા છે કે હું આ કરી શકું. નો, મારા માટે જ કરું છું. આઈ એમ એબ્સોલ્યુટલી ડુઈંગ ઇટ ફોર માય સેલ્ફિશ ઇન્ટરેસ્ટ. ગુડ. એટલે એ આપણને ગ્રાઉન્ડેડ રાખે છે. હવે એક થોડોક ડિફરન્ટ ક્વેશ્ચન. આટલું જર્ની કર્યા પછી, entrepreneurial જર્ની કયો, કે મેન્ટોરશિપ જર્ની કયો, કે ગિવિંગ બેક ટુ ધ સોસાયટી, કે NGO થિંગ કયો, ઇઝ ધેર સ્ટીલ કોઈ અફસોસ છે ચિરંજીવ પટેલની લાઈફમાં? કોઈ રંજિશ, કોઈ ગમ, એનીથિંગ? એકચ્યુઅલી ખુશી એટલી બધી છે કે એને ગણવાનો ટાઈમ થોડો ઓછો પડે છે, કે બેસીને પોતાની જાત સાથે કે આટલું બધું ભગવાને બ્લેસ કર્યું અને આવું વિચાર્યું જ નહોતું કે આપણે આ કરી શકીશું. એટલે એ બહુ છે. રંજિશ નથી, પણ એટલી એક વિશ ચોક્કસ છે કે હજુ કદાચ 1-2 વર્ષ પહેલાં કર્યું હોત તો વધારે લોકોની મદદ થઈ હોત. મને આ અહેસાસ ઓફ ગિવિંગ બેક, અહેસાસ ઓફ સર્ચિંગ માય વાય, અને એને સ્ટ્રક્ચર્ડ વેમાં થોડુંક વહેલું કામ કર્યું હોત, કે 5 વર્ષ પહેલાં આ જર્ની ચાલુ કરી હોત, બિઝનેસની જર્ની ચાલુ થઈ ત્યારથી જ ગિવિંગ બેકની જર્ની ચાલુ કરી દીધી હોત, તો વધારે મજા આવે તેમ. એટલે એક અફસોસ છે કે એટલા થોડા ઓછા લોકો ઇમ્પેક્ટ થઈ ગયા. And so, what are the next 5-year plans for Chiranjeev? કે હજી રિવીલ કરી શકાય એમ નથી, ટોપ સિક્રેટ? ના, ટોપ સિક્રેટ તો ત્યારે હોય જ્યારે આપણે આપણા પ્લાન્સ વિચારીએ છીએ ને થઈ જ જવાનું એને ખબર હોય છે. દુનિયામાં કોઈને નથી ખબર. ડ્રીમ, લાઈક મેં કીધું, એવી છે કે ઓફકોર્સ વોન્ટ ટુ ટેક ધ બિઝનેસ ટુ ધ નેક્સ્ટ લેવલ. વી રિયલી ઇન્ટેન્ડ ટુ ટેક ધ company public in next 2 years. Want to establish it because the first charity begins at home, and I am really indebted to my employees. I am what I am because of my team, and they are not employees. Word after employee vapre, they are a part of my family. They are a part of PCS Parivar, as we call them. And pehla e lokoni life stable karvi છે. We want to give them maximum bonuses and whatever we can by going public. Once that is done, yes, the target is to bring the company to a certain stage, pass it on to the future, to a professional setup as much as possible, and પછી maximum time દિવસનો પબ્લિક ઇન્ટરેક્શનમાં, પબ્લિકમાં, કામમાં કે એટલો આપી શકીએ એવી ઈચ્છા છે. અને 5 વર્ષે કરવું જ છે, કારણ કે આઈ ફર્મલી બિલીવ દેટ ધ વે થિંગ્સ આર ચેન્જિંગ ઇન ધ વર્લ્ડ, આઈ ડોન્ટ નો ઓર નન ઓફ અસ નો કે કોની પાસે કેટલો સમય છે, કે આ દુનિયા પાસે કેટલો સમય છે. અને એમાં પછી કોઈક અફસોસ રહી જાય કે ફરીથી કે મેં આ 5 વર્ષ ઓછી મદદ કરી કે ઓછું કર્યું, કે જેટલા મારા ઇનિશિયેટિવ્સ કરવા છે, સેન્ટર બનાવવું છે. વી રિયલી ઇન્ટેન્ડ ટુ ક્રિએટ અ સેન્ટર વિચ હેઝ અ લોટ ઓફ ઓપોર્ચ્યુનિટીઝ ઓફ એજ્યુકેશન, મેડિકલ ફેસિલિટીઝ એન્ડ એવરીથિંગ. એક એવું છે ઈચ્છા કે આ સમાજને એક એવું યુનિક સેન્ટર આપવું છે કે જ્યાં આવીને પીપલ્સ લાઈફ, પીપલ્સ પીસ, પીપલ્સ એન્ટાયર પર્સનાલિટી ચેન્જીસ ઇન અ વેરી વેરી ડિફરન્ટ વે. Hopefully if we can create that. Okay. One question, how religious are you, or what are your religious thoughts? I am very spiritual. Religious is a very very sectorial based thing. આપણે religious કહીએ એટલે એક પર્ટિક્યુલર રિલિજિયન માનીએ એવું કહેવાય. Of course we are all Hindus and we believe in the Hindu culture. We have so many different gods that we go and so many different temples that we all love to pray. But I firmly believe that Almighty is the biggest superpower. કે એનાથી મોટું કોઈ સત્ય જ નથી.
અને જે કંઈ બી છે એમના જ બ્લેસિંગ્સથી છે. એટલે અમે હું તો કંઈ બી બોલતો હોઈશ તો આઈ ઓલવેઝ સે કે એમના બ્લેસિંગ્સ છે તો આપણે અહીંયા છે. અને આઈ એમ વેરી રિલિજિયસ, આઈ એમ વેરી સુપરસ્ટિશિયસ ટુ, એન્ડ I am no one, I am a very small part and અંશ of that પરમાત્મા જેની આત્મા આપણા અંદરમાં છે. Okay. તો કરીએ. પણ આઈ એમ અ ફર્મ બિલીવર ઇન રિલિજિયસ વે ઓર સ્પિરિચ્યુઅલ વે કે આપણી આત્મા જેટલી શુદ્ધ એટલું આપણું પરમાત્મા સાથે કનેક્શન વધારે. અને આત્માને જે આપીશું કે જે પીરસીશું એટલું જ આપણે પરમાત્માને એ જ પીરસી રહ્યા છે એ રીતે જો આપણી જિંદગી જીવીશું કે એ રીતે આપણે આગળ વધીશું તો દેન આઈ થિંક યુ આર ઓન ધ રાઇટ સ્પિરિચ્યુઅલ જર્ની એન્ડ ધ રિલિજિયસ જર્ની. એટલે કોઈ બી ટેમ્પલમાં જઈએ કે મને ગમે ત્યાં લઈ જાઓ, હું તો ભગવાનને મારા પ્રે કરું છું, મારું કનેક્શન મારી એમની આત્મા થ્રુ જ છે. એટલે આઈ એમ હેપી ગોઈંગ એનીવેર એલ્સ એન્ડ એની પ્લેસ યુ ટેક મી. I know where and how I can connect with my God. You make me stand on the road, make me sit here, or make me sit in my house temple. I am connecting to my God. And as long as I connect to them, I am very, very happy in my religious prayers. Fair enough. Wow. I think I have asked almost everything about your life. And now I know તમે life કઈ રીતે જીવો છો અને what are your thoughts, what have been the ups and downs and everything. And I just hope, કે જ્યારે લોકો આ જોતા હોય ને ત્યારે એ પણ જોવે કે અત્યારે જ્યાં પહોંચ્યા છે એની પાછળ એક જે આપણે વાત કરી કેલ્ક્યુલેટેડ રિસ્ક છે. there are a lot of failures to it. Failures is very, very important. આપણે કદાચ 1-2 મિનિટ એની બી શેર કરી લઉં કે ફેલિયર્સ એક એવો આસ્પેક્ટ છે જે કોઈ પણ સક્સેસફુલ જર્નીનો મોસ્ટ ઇન્ટિગ્રલ પાર્ટ છે. એવો કોઈ પણ સક્સેસફુલ ઓન્ટરપ્રેન્યોર જેને ફેલિયર ટેસ્ટ નહીં કર્યું હોય એ વધારે રિસ્કી પોઝિશન પર છે મારા કરતાં વધારે કે કોઈ બી એના કરતાં. ફેલિયર ઇઝ અ પાર્ટ ઓફ એન ઓન્ટરપ્રેન્યોરલ જર્ની. ફેલિયરથી નિરાશ થવાની કોઈ પણ સંજોગોમાં જરૂર નથી. ફેલિયર ઇઝ સમથિંગ દેટ ટેલ્સ યુ ટુ કીપ ઓન ટ્રાઇંગ એન્ડ એવરી ટ્રાય is your step towards that success. The minute you are living failure, as you keep trying, you leaving the failure behind and you are moving closer and closer towards your success, no matter how many times you fail. Each of that try is a step towards their success. So નિરાશ થવાની કોઈ જરૂર જ નથી. પણ હા, ફેલિયરમાં જે કરેલી ભૂલો છે, જે મેં કરેલી છે કે ધ્યાન ના આપવું, 100% ફોકસ ના આપવું, જે તે ટાઈમે જે બિઝનેસમાં બેઠો હોઈએ એમાં કોઈના પર સમજ્યા કર્યા વગર વિશ્વાસ કરી દેવો, આંધળો વિશ્વાસ કરવો. જે કોઈ પણ ટાઈમ એક સક્સેસફુલ બિઝનેસમેને વિશ્વાસ ચોક્કસ કરવાનો. દરેક વસ્તુ પર વિશ્વાસ વગર તો વધાય નહીં, પણ વિશ્વાસ ત્યારે કેળવવો જ્યારે તમારા હાથમાં એની લગામ હોય. બિઝનેસમાં તમારી પાસે એનો કંટ્રોલ હોય, તમે એને પ્રોપરલી સમજ્યા કર્યા વગર એ કામ ના કરવું જોઈએ. ઉતાવળથી કોઈ ડિસિઝન ના લેવું જોઈએ. અને હા, ઇન્ટ્યુશન જ્યારે ઘણીવાર કહેતું હોય છે બિઝનેસમેનનું ત્યારે સાચું હોય છે. ના તો ના ને હા તો હા. એ કોઈક વાર કદાચ મેં ફોલો નથી કરી એ તે ફેલિયર્સમાં, અને એનું મેં પ્રાઇઝ મોટા પાયે પે કરી છે. Gut always is right. Absolutely. Like your mind can go either ways, your heart can go either ways, but your gut can never go wrong. આત્મા ક્લિયર રાખો એના માટે. That helps you. આપણે ક્યારેક આત્મા ઉપર આત્માની શુદ્ધિકરણ અને એના ઉપર અલગ એક આખો પોડકાસ્ટ કરશું. There's already that plan. We want to get into that spiritual zone as well. Yes. But that is a all different podcast to talk about. We'll definitely talk about that. But એના સિવાય આઈ થિંક એટલે હું જે વાત કરતો હતો કે જ્યારે જે કોઈ કદાચ ઓન્ટરપ્રેન્યોર હોય કે જે અથવા પ્લાન કરતા હોય પોતાના બિઝનેસ સ્ટાર્ટ કરવાના, અથવા ઇવન હુ આર ધેર ઇન ધી હુ આર વર્કિંગ એઝ એન એમ્પ્લોય, right? I just hope that they see all the sides of this, right? Yes. When we say every coin has a two sides, it's not just that. If you see the periphery, it's not just side. Very different. Like I said કે એક સક્સેસ જે જ્યારે જોઈએ છે, જ્યારે આપણે સાંભળીએ છીએ, જ્યારે કોઈ પણ ફિલ્મ સ્ટારની કે કોઈ પણ બિઝનેસમેનની કે કોઈ બી જર્ની સાંભળે આપણને લાગે યાર સક્સેસફુલ થઈ ગયા, આપણે બી આ કરી દેવું છે. પાછળ શું થયું છે, કેટલી સ્લીપલેસ નાઇટ્સ છે, કેટલા ટેન્શન છે, કઈ જર્ની છે, ઇઝ અ completely different ball game altogether from every possible entrepreneurial journey. So it's કે the whole scenario, it's a whole circle. Yeah. Right? It's not just black and white. There's a lot into the gray. So I hope people see all the
grays also around it, Yeah. and then they figure out their black and Absolutely, white. absolutely. And, this has been really lovely, and મને બહુ મજા આવી. મને personally શીખવા ગયો. Thank you. Because this, though it's a podcast, it's equally an entrepreneurial journey for us as well. Yes, absolutely. Right. So we just hope કે આમાંથી અમે લોકો કંઈક અથવા કોઈકને ઇન્સ્પાયર કરી શકીએ. મેં કીધું એમ એક જણને બી કરીશું તો મારું કામ More than પૂરું થઈ ગયું, તમારું બી થઈ ગયું. One is enough. So thank you for being a part Thank of you, a night thank you, before, and thank this you. was lovely. Lovely. Thank you. All the best. Thank you. હાય, હું છું શૃંગાર રૂઘાણી અને ગુજરાતી લોકોની યાદગાર રાતોની અજાણી વાતો જાણવા સાંભળતા રહો અ નાઇટ બિફોર પોડકાસ્ટ.